أعوذ بالله السميع العليم من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم وبه وبوليه وبداعيه سيدنا علي قدر المفضل سيف الدين أستعين في جميع الأمور اللهم إني أسألك أن تصلي على محمد النبي الأمي عبدك ورسولك وخيرتك من خلقك وعلى آل محمد الطيبين الأخيار وأن ترحم محمدا وآل محمد وتبارك على محمد وآل محمد كما صليت وباركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد قال رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي بعد سلام جمیل सगला मोमिनीन मोमिनात फर्जंदों ने सफ़रुल मुज़फ़्फ़र ना मुबारक महीना मुबारक ने महीना था जो सगला लोगों ने आ सफ़रना મહિનામાં મુકદ્દસ મકામાતની સફર કરવું મુબારક અને મહીના था जो आपने उम्मीद करिए कि आपने ई मीकातना ऊपर सफ़र करिए ई जगहोના ऊपर सफ़र करिए जहाँ अली कदर मौला તશરીફ રાખતા હોય અને આપને આડી કદર મોલાના ની કુરબત અને ઝિયાફત નું શરફ આપને હાસિલ કરી શકીએ કલેક્ટિવલી અને ઇન્ડિવિજ્યુઅલી. તો આપને સેમ્સ ટીક્યુએલમાં ક્લબના તરફથી આડી કદર મોલાને ઇઝન અરજ કરીએ છીએ કે મોલા કરાચી પધારો અને હમને ચહેલું મુબારકના મીકાતમાં ખિદમતનું શરફ અતા કરો. મારું નામ ડૉક્ટર મુફદ્દલ મિર્ઝા છે. હું મારી બેસિક તાલીમ કેમિકલ એન્જિનિયરિંગમાં દાઉદ યુનિવર્સિટી ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીથી હાસિલ કીધી. મોલાની બુરહાનુદ્દીન મોલાની રઝાને દુઆની બરકતથી ડિટ્રોઇટ મિશિગનમાં વેન સ્ટેટ યુનિવર્સિટીથી માસ્ટર્સ ઇન કેમિકલ એન્જિનિયરિંગ કીધું અને પછી યુનિવર્સિટી ઓફ ઇલિનોય અર્બાના શેમ્પેનથી ફૂડ સાયન્સના અંદર પીએચડી હાસિલ કીધી અને નોવા સ્કોશિયા કેનેડાના અંદર પોસ્ટ ડોક્ટરલ રિસર્ચ કરી. પાકિસ્તાનના અંદર પ્રોક્ટર એન્ડ ગેમ્બલ કંપનીને સ્ટાર્ટઅપ કીધી અને એઝ એસોસિએટ પ્રોફેસર ઓફ ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ એન્ડ મેનેજમેન્ટ इंस्टीट्यूट ऑफ बिजनेस मैनेजमेंट अंदर सर्व कीधु जहाँ पर हमारा MBA ना स्टूडेंट से टोटल क्वालिटी लाइफ मेंटेनेंस एसोसिएशन ने TQLMA में तब्दील कीधु અને આજે SAMS TQLMA ગ્લોબલ એક મલ્ટીનેશનલ કંપની બની ચૂકી છે. અમારો જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ એમ છે કે અમે કોલેબોરેશન અમારું છે ટેસ્લા ને સ્પેસ એક્સના સાથે અને ટેસ્લા અને સ્પેસ એક્સની એક નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે મસ્ક ફાઉન્ડેશન. તો મસ્ક ફાઉન્ડેશન જે છે એ સગલી દુનિયાની યુનિવર્સિટીઝના અંદર SAMS વ્હીલ ઓફ લાઈફ ફાર્મ સ્કૂલ અલ સાદા ટાવર્સ બનાવી રહેલ છે તાકે સગલાને અચ્છું જમન FMB જેવું જમન જે છે આપણે સગલાને મુહૈયા કરી શકીએ. અને સૈફી હોસ્પિટલ મુંબઈ ની ફેસિલિટી ઇન્શાઅલ્લાહ તાલા આપણે SAMS અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી ટેસ્લા ગીગાફેક્ટરી કેમ્પસ ટાઉન્સ જે આપણે સગલા મમાલિકના અંદર બનાવી રહેલા છે. માં સૈફી હોસ્પિટલ મુંબઈ પણ આપણે બનાવશું અને આ સગલા ફાર્મ સ્કૂલ્સના હેલ્થ સેન્ટર્સને સૈફી હોસ્પિટલ મુંબઈ से लिंक કરી દેશું તાકે સગલા લોકો જે છે એ બહેતરીન કિસ્મની હેલ્થ કેર સર્વિસીસ પ્રોવાઈડ સગલાને થઈ શકે. તો આ નેમતો સગલી આપણે મિલેલી છે અને ઇમિડિયેટ પ્રોજેક્ટ જે આપણે હમણાં મિલેલું છે આ સફરુલ મુઝફ્ફરનો તોહફો છે. એમ છે કે મેક્સિમમ જે બિટકોઇન્સ છે જે શરીયત મોહમ્મદિયા કમ્પ્લાયન્ટ નહોતા એ ઓન કરે છે ઇલોન મસ્ક અને हमारा रिकमेंडेशन ના હિસાબથી કે આ બિટકોઇનને અગર આપણે 100% ગોલ્ડ બેક બનાવી નાખીએ તો એની વખત વધી જશે, એની પ્રાઇસ સ્ટેબલ થઈ જશે અને પ્રાઇસ એની કન્ટિન્યુઅલી વધવી બી શરૂ થઈ જશે. इसलिए કે સોનાની કિંમત જે છે હંમેશા કન્ટિન્યુઅસલી વધી રહેલી છે. તો આ આપનો પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટના અંદર સગલા મોમિનીન જે છે
શામિલ થઈ શકે છે. મિકેનિઝમ આપણે એમ બનાવેલું છે કે આમિલ સાહેબ હર મોહલ્લાના અંદર આપણા સેમ્સ ટીક્યુએલમાં ક્લબને રિપ્રેઝેન્ટ કરે. તોફીરુલ મુબારકના અંદર હુસૈન સ્કીમનો અકાઉન્ટ જે છે એ સેમ્સ ટીક્યુએલમાં ક્લબનો ખુલી જાય અને સગલા મુમિનીન જે છે જેના અકાઉન્ટ ઓલરેડી હુસૈન સ્કીમના અંદર છે જ, એ સગલા મુમિનીન જે છે પોતાની રૂકુમ જે છે અલ્ફના યુનિટના સાથે સાથે જેટલા બી અલ્ફ એ લોકો જમા કરી શકતા હોય એ વહાં જમા કરાવે અને પછી સેમ્સ ટીક્યુએલમાં ક્લબના અંદર જ્યારે આપણા પાસે આ $21,000 જમા થઈ જશે તો આ અમાઉન્ટ જે છે આપણે મસ્ક ફાઉન્ડેશનના બેંક ઓફ અમેરિકા અકાઉન્ટના અંદર આપણે મોકલી દેશું અને વહાંથી પછી આ મસ્ક ફાઉન્ડેશન જે છે આપનો બિટકોઇન વોલેટનો અકાઉન્ટ છે સેમ્સ ટીક્યુએલમાં ક્લબનો હર મોહલ્લાનું છે એ બી ઓપન થઈ જશે અને હર મોહલ્લાના અંદર 21,000ના યુનિટના ઉપર આપણે ઇન્શાઅલ્લાહ તાલા 53,000 પ્લસની રિસ્કે હલાલ સગલાને મળવું શરૂ થઈ જશે. તો આ આપણો પ્રોજેક્ટ છે. સગલા આના અંદર શામિલ થાય, સગલા તક આ પેગામ પહોંચાવે અને આપણે ચાહે છે કે સગલા આઈટીએસ કાર્ડ હોલ્ડર્સ જે છે આ હાઈ ટેકનોલોજી મેન્યુફેક્ચરિંગ પ્રોજેક્ટ્સના અંદર શામિલ થઈને અને આ રિસ્ક હલાલ હાસિલ કરે. આપને કોશિશ એમ બી કરી રહ્યા છે કે આપણા આ ગીગા ફેક્ટરી ટેસ્લાની ગીગા ફેક્ટરીના સાથે સાથે અમારા ઇન્વેન્ટર જે છે વ્હીલ ઓફ લાઈફ ફાર્મના એ ડૉક્ટર પોલ ઓલિવિયર ડાલેટ વિયેતનામમાં રહે છે અને આપને ગેસીફાયરની ગીગા ફેક્ટરી લગાવશું તાકી હર ઘરના અંદર હર ઇબાદુલ્લાના ઘરમાં આ ગેસીફાયર મોજૂદ હોય જે ગેસ પ્રોડ્યુસ કરી શકે વેસ્ટ સી. આ યુનિક ટેકનોલોજી છે અને હમણાં જે મસાઇલ આખા યુરોપમાં અને બધે બાજુ થઈ રહેલા છે, ફ્યુલ પ્રાઇસીસ બધે બાજુ વધી રહેલી છે, તો એટલીસ્ટ આપને આ ફ્યુલ પ્રાઇસ જે છે હર ફેમિલી ને તંગ નહીં કરે અને હર ફેમિલી પોતાના ઘરના અંદર પોતાના ચૂલા જે છે એ ગેસ પોતાનું પ્રોડ્યુસ કરીને આ ચૂલાઓને જલાવશે અને પછી એ ગેસીફાયરથી જે બાયોચાર પ્રોડ્યુસ થાય છે એ બાયોચારથી પછી આપના જ ઘરના અંદર આપણે બહેતરીન કિસ્મનું ગિઝા જે છે એ ઉગાવી શકીએ છીએ અને આપની આ બહેતરીન કિસ્મની ગિઝા જે છે આ બાયોચારના જરિયાથી આપણે આપના વ્હીલ ઓફ લાઈફ ફાર્મ સ્કૂલના અંદર પણ ઉગાવશું જહાં આપના 724 રેસ્ટોરન્ટથી બહેતરીન કિસ્મનું ક્લાઇમેટ સ્માર્ટ ફૂડ જે છે એ સગલા ઇબાદુલ્લાને આપણે સર્વ કરી શકશું. તો સગલા મુમિનીન મુમિનાત જે મુકદ્દસ મકામાત પર મુકીમ છે, કરબલા મુઅલ્લામાં મુકીમ છે, નજફુલ અશરફમાં મુકીમ છે, મક્કા મુઅઝ્ઝમામાં મુકીમ છે, મદીનતુલ મુનવ્વરામાં મુકીમ છે, આપને હમારા આપમાં ખાસ દુઆ કરે કે આપનું આ સેમ્સ ટેસ્લા અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી ક્લાઇમેટ સ્માર્ટ કેમ્પસ ટાઉન જે છે આ મુકદ્દસ મકામાતના ઉપર પણ આપણે બનાવીએ તાકે આપણે ઝાયરીનની અને હુજાજ કિરામની બહેતરીન ખિદમત કરી શકીએ. તો બસ આખરીમાં આપણે આ દુઆના સાથે આ પેગામને તમામ કરીએ કે આપના આકા અને મોલા સૈયદના અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન મોલાની ઉંમરને તારુઝ કયામત અલ્લાહ તાલા દરાજ અને દરાજ કરે, સેહતના ફાખરા લિબાસ મોલાને હંમેશા પહેનાવી રાખે અને આપને સગલાને જેમ આલી કદર મોલા ચાહે છે એમ આલી કદર મોલાના મંશા અને મરજીના મુતાબિક તિજારતુલ રાબેહા એઝ હાઈ ટેકનોલોજી મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીના માલિક આપને સગલા આઈટીએસ કાર્ડ હોલ્ડરને બનાવે અને સગલા આઈટીએસ કાર્ડ હોલ્ડર જે છે ઇકોનોમિકલી વાઇબ્રન્ટ જિંદગી ગુજારી શકે અને સેમ્સ વ્હીલ ઓફ લાઈફ ફાર્મ સ્કૂલ અલ સઆદા ટાવર્સના અંદર મકાનના માલિક બને. હવે પાકિસ્તાનના અંદર હમણાં હાલાત ઘણા ખરાબ છે, આખું પાકિસ્તાન તબાહ થયેલું છે ને એના અંદર અમે જે છે મસ્ક ફાઉન્ડેશન પાકિસ્તાન મશીન ટૂલ ફેક્ટરીને એડોપ્ટ કરશે અને એના અંદર આપણે આ સગલી આપણા કમ્પોનન્ટ્સ જે છે એમાં મેન્યુફેક્ચર કરશું. આપણા પાસે પ્રોજેક્ટ પાકિસ્તાનમાં છે કે 32 મિલિયન રજિસ્ટર્ડ વેહિકલ્સ જે છે એ પાકિસ્તાનમાં એક્ઝિસ્ટ કરે છે અને એ 32 મિલિયન વેહિકલ્સના સારું આપણે ટેસ્લાની કિટ આપણે બનાવીશું
એ સગલી ગાડીઓને આપણે ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરીશું અને આ પ્રોજેક્ટ ઉપર બી કામ કરી રહેલા છે કે સગલી ગાડીને આપણે એમ્ફી ગાડી બનાવીએ તાકે એ ગાડી આ પાણીના લેવલ્સ જે એમના રાઇઝ થઈ રહેલા છે તો પાણીમાં પણ એ ગાડી સુકૂનના સાથે ચાલી શકે. તો આ પ્રોજેક્ટ છે આપણું. આ પ્રોજેક્ટના અંદર गेम चेंजर છે इंशाअल्लाह ताला सगला પાકિસ્તાની જે છે ઇકોનોમિકલી વાઇબ્રન્ટ જિંદગી આમાં ગુજારી શકશે અને પાકિસ્તાનના કરાચીના સાથે સાથે આપનું આ પ્રોજેક્ટ આપણે મુંબઈના અંદર બી કરશું અને સગલા મુકદ્દસ મકામાત પર જે આપના મઝારાત છે જ્યાં આપના ઓલિયા અલ્લાહ મદફૂન છે એ સગલી જગાનો ઉપર પણ આપણે સેમ્સ વ્હીલ ઓફ લાઈફ ફાર્મ સ્કૂલ અલસાદ ટાવર્સ બનાવી શકીશું બનાવશું અને સગલા મુમિનીન જે છે એ એક અલ્ફ ઘરના આ અલસાદા ટાવર્સના અંદર મકાનના માલિક પણ બની શકશે અને એક બહેતરીન કિસ્મનું રિસ્ક હલાલ હાસિલ કરી શકશે. તો આ દુઆના સાથે કે અલીગઢ મુલાની ઉંમરને આપણે અલ્લાહ સુબ્હાનહુ તઆલા તારુઝ કયામત દરાજ અને દરાજ કરે આ પેગામને તમામ કરીએ છીએ. अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू. आखिर दावाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन.